Hello friends, good evening and welcome to our YouTube channel, my online study platform. Today we are going to discuss point number 2 of chapter 1 introduction. So today we will discuss some point which are listed here. Definitions and meaning of operating system, which is point number 2 of chapter 1 of operating system. સો આજે આપણે શું જોઈ રહ્યા છીએ એનું લિસ્ટ અહીં આપેલું છે. વોટ ઇઝ એન ઓપરેટિંગ સિસ્ટમ? ઓપરેટિંગ સિસ્ટમ એટલે શું? એક્ઝામ્પલ ઓફ ઓપરેટિંગ સિસ્ટમ, ઇન્ટરેક્શન્સ ઓફ ઓપરેટિંગ સિસ્ટમ એન્ડ હાર્ડવેર, કમ્પોનન્ટ્સ ઓફ ઓપરેટિંગ સિસ્ટમ. સો આ 4 પોઈન્ટ આજે આપણા લેક્ચરમાં જોઈશું. એમાંથી ફર્સ્ટ પોઈન્ટ છે વોટ ઇઝ એન ઓપરેટિંગ સિસ્ટમ. વોટ ઇઝ એન ઓપરેટિંગ સિસ્ટમ? Computer system which consists of various hardware such as processor, RAM, keyboard and mouse, hard disk, monitor and printer and so on. તમને ખબર છે કે કમ્પ્યુટરની અંદર ઘણા પ્રકારના હાર્ડવેર અવેલેબલ હોય છે, જેમ કે પ્રોસેસર હોય, રેમ હોય, રોમ હોય, કીબોર્ડ હોય, માઉસ હોય, હાર્ડ ડિસ્ક હોય, મોનિટર હોય, પ્રિન્ટર હોય અને એના સિવાય પણ ઘણા પ્રકારના હાર્ડવેર કમ્પ્યુટર સાથે કનેક્ટ થયેલા હોય છે. તો આપણને પ્રશ્ન એ થાય કે આ બધા જ હાર્ડવેરને કંટ્રોલ અને મેનેજ કોણ કરે છે? તો તમારો જે જવાબ આવશે એ આવશે ઓપરેટિંગ સિસ્ટમ. કમ્પ્યુટરની અંદર રહેલા બધા જ હાર્ડવેરને મેનેજ કરવાનું કામ કોણ કરે છે? ઓપરેટિંગ સિસ્ટમ. તો અહીં આપણે ડેફિનેશન્સ જોઈએ કમ્પ્યુટર ઓપરેટિંગ સિસ્ટમની. એન્ડ ઓપરેટિંગ સિસ્ટમ એટલે કે OS ઇઝ અ સિસ્ટમ સોફ્ટવેર that manages or controls computer hardware and provide interface between user and computer hardware. ઓપરેટિંગ સિસ્ટમ એક સિસ્ટમ સોફ્ટવેર છે કે જેના મુખ્ય બે કામ છે. પહેલું કામ છે મેનેજ અને કંટ્રોલ કરવાનું. કોને? તો કે કમ્પ્યુટરમાં રહેલા બધા જ હાર્ડવેરને. અને બીજું કામ છે એ છે ઇન્ટરફેસ પ્રોવાઈડ કરવાનું. તો કે કોની વચ્ચે? યુઝર અને કમ્પ્યુટર હાર્ડવેર વચ્ચે. આ બંને વચ્ચે ઇન્ટરફેસ પ્રોવાઈડ કરવાનું કામ પણ કોણ કરે છે? ઓપરેટિંગ સિસ્ટમ. પરીક્ષામાં જ્યારે તમને પ્રશ્ન પૂછાય ત્યારે તમારે આ જ ડેફિનેશન લખવાની રહેશે કે an operating system is a system software which manage or controls computer hardware and provide interface between user and computer hardware. Next point જોઈએ examples of operating system. operating systems ના કયા કયા એક્ઝામ્પલ હોય છે? તો અહીં તમે જોઈ શકો છો માઇક્રોસોફ્ટ વિન્ડોઝ, એન્ડ્રોઈડ, iOS, Mac OS, Chrome OS, Unix, Linux, Ubuntu, Fedora, BlackBerry OS. તો ઘણા પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ અહીં આપણને એઝ અ એક્ઝામ્પલ જોવા મળે છે. સામાન્ય રીતે બધા માઇક્રોસોફ્ટ વિન્ડોઝ અને જો એપલનું લેપટોપ હોય તો એની અંદર મેક ઓએસનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જ્યારે મોબાઈલની અંદર મોસ્ટલી એન્ડ્રોઈડ, જો બ્લેકબેરીનો મોબાઈલ હોય તો બ્લેકબેરીની પોતાની ઓપરેટિંગ સિસ્ટમ છે એ યુઝ થતું હોય છે. અને અહીં આજે આપણે જે વિષયનો ડિસ્કશન કરી રહ્યા છીએ એની અંદર આવે છે લિનક્સ એન્ડ યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમ. તો એક્ઝામ્પલ તરીકે તમે કોઈ પણ 4 અથવા 5 એક્ઝામમાં લખી શકો છો. આગળ જોઈએ ઇન્ટરેક્શન્સ ઓફ OS એન્ડ હાર્ડવેર. વેર OS લાઇઝ? Operating system lies between hardware and user programs. Operating system કોની વચ્ચે હોય છે? તો કે એક હાર્ડવેર અને એક યુઝર પ્રોગ્રામ્સ. આ બંને વચ્ચે ઓપરેટિંગ સિસ્ટમનું સ્થાન હોય છે. It acts as an intermediary between the user and the hardware. યુઝર અને કમ્પ્યુટર હાર્ડવેર આ બંને વચ્ચે એક ઇન્ટરમીડિયેટ તરીકે કામ કરે છે. આ બંનેને મિલાવવાનું કામ કરે છે. મોડ ઓફ ઓપરેશન્સ ઓફ કમ્પ્યુટર.
કમ્પ્યુટર હંમેશા બે મોડમાં કામ કરે છે, એક છે કર્નલ મોડ અને બીજું છે યુઝર મોડ. કર્નલ મોડ કોને કહેવાય અને યુઝર મોડ કોને કહેવાય એ આપણે જોઈએ. બંનેમાં શું ડિફરન્સ હોય છે, કયા મોડમાં કઈ પ્રિવિલેજીસ હોય છે, કયા મોડને સૌથી વધારે પ્રિવિલેજીસ હોય છે અને કયા મોડને ઓછી પ્રિવિલેજીસ હોય છે તે જોઈએ. પેલું આવે છે કર્નલ મોડ. કર્નલ મોડ હેઝ complete access to all the hardware. કોમ્પ્યુટરની અંદર રહેલા જેટલા પણ હાર્ડવેર છે એ બધાનું એક્સેસ કોની પાસે હોય છે? કર્નલ પાસે હોય છે. બીજું, કર્નલ મોડ can execute any instructions that is machine is capable of executing. મશીન જેટલી પણ ઇન્સ્ટ્રક્શન્સ હોય એ એક્ઝિક્યુટ કરવામાં સક્ષમ હોય, કેપેબલ હોય, એ બધી જ ઇન્સ્ટ્રક્શન્સ કર્નલ મોડની અંદર એક્ઝિક્યુટ થશે. બરાબર, જેટલી પણ ઇન્સ્ટ્રક્શન્સ એક્ઝિક્યુટ કરવામાં મશીન સક્ષમ હોય, કેપેબલ હોય, એ બધી જ ઇન્સ્ટ્રક્શન્સ કર્નલ મોડની અંદર એક્ઝિક્યુટ થશે. અને ત્રીજું, કર્નલ મોડ હેઝ હાઈએસ્ટ પ્રિવિલેજીસ ઓર રાઇટ્સ. કર્નલ મોડમાં સૌથી વધારે પ્રિવિલેજીસ હોય છે, સૌથી હાઈએસ્ટ પ્રિવિલેજીસ એટલે કે રાઇટ્સ હોય છે. બીજું આવે છે યુઝર મોડ. યુઝર મોડ હેઝ લિમિટેડ એક્સેસ ટુ લિમિટેડ હાર્ડવેર. યુઝર પાસે કોમ્પ્યુટર હાર્ડવેર લિમિટેડ એક્સેસ હોય છે. શું કામ એવું? કે કોમ્પ્યુટરની અંદર અમુક હાર્ડવેર એવા હોય છે કે જે યુઝર એક્સેસ કરી શકતો નથી. એને કોણ ચલાવે છે? માત્ર અને માત્ર કર્નલ મોડ જ એક્સેસ કરી શકે છે. બીજું, user mode can execute only subset of the machine instructions. User mode has limited access to the execute any subset of machine instructions. બધા પ્રકારની મશીન ઇન્સ્ટ્રક્શન્સ એક્ઝિક્યુટ કરી શકતા નથી કર્નલ મોડની અંદર. જે ઇન્સ્ટ્રક્શન્સ યુઝર મોડ પાસે રાઇટ્સ હોય, પ્રિવિલેજીસ હોય, એ જ ઇન્સ્ટ્રક્શન્સ યુઝર એક્ઝિક્યુટ કરી શકશે. જેમ કે સોંગ વગાડવું, મૂવી જોવું, વેબ સર્ફિંગ કરવું, ઈમેલ રીડ કરવા. તો આ પ્રકારની જે ઇન્સ્ટ્રક્શન્સ છે તે ફોલો કરી શકશે યુઝર મોડ. પણ અમુક ઇન્સ્ટ્રક્શન્સ એવી હોય છે કે જે માત્ર અને માત્ર કર્નલ મોડની અંદર જ થઈ શકશે. યુઝર મોડ હેઝ લેસ પ્રિવિલેજીસ ઓર રાઇટ્સ. યુઝર મોડની અંદર જે રાઇટ્સ હોય છે ઇન્સ્ટ્રક્શન્સ એક્ઝિક્યુટ કરવાના એ ઓછા હોય છે. નેક્સ્ટ જોઈએ, વાય એન્ડ હાઉ સ્વિચ અકર. કઈ રીતે કામ થાય છે ઓપરેટિંગ સિસ્ટમ, યુઝર પ્રોગ્રામ્સ એ બેની વચ્ચે, અથવા તો કઈ રીતે યુઝર મોડમાંથી કર્નલ મોડમાં અને કર્નલ મોડમાંથી યુઝર મોડમાં આપણે જઈ શકીએ, સ્વિચ કરી શકીએ. તો સ્ટાર્ટિંગમાં તમે જોઈ શકો છો ઇમેજની અંદર કે કોઈ પણ યુઝર હોય તો અમુક એક્ટિવિટી કરતા હોય, જેમ કે વેબ બ્રાઉઝિંગ, ઈમેલ રીડિંગ, મ્યુઝિક પ્લે, મૂવી પ્લે. તો આવા પ્રકારની આપણે એક્ટિવિટી યુઝર્સ કરતા હોઈએ છીએ. તો અહીંયા મેં એક એક્ઝામ્પલ લીધેલું છે કે યુઝર ઇઝ રાઇટિંગ પ્રોગ્રામ ઇન સી. સપોઝ કોઈ યુઝર છે એ સી પ્રોગ્રામ્સ લખી રહ્યો છે, હેલો વર્ડ્સ, ઓકે, સિમ્પલ સી પ્રોગ્રામ્સ. Now once he finish, he will execute the C programs. જ્યારે તે પોતાનો પ્રોગ્રામ કમ્પ્લીટ કરી લેશે ત્યારે શું કરશે? એક્ઝિક્યુટ કરશે. હવે એક વખત યુઝર પોતાના સી પ્રોગ્રામ્સને એક્ઝિક્યુટ કરવા માટેની ઇન્સ્ટ્રક્શન્સ આપશે, કમાન્ડ આપશે, ત્યારબાદ તે યુઝર મોડમાંથી કોની પાસે આવશે? કર્નલ મોડમાં આવશે. ત્યાર પછીનું કામ કોણ કરે? કર્નલ મોડ. અને કર્નલ હંમેશા ક્યાં હોય છે? ઓપરેટિંગ સિસ્ટમની અંદર હોય છે. કર્નલ ઇઝ અ પાર્ટ ઓફ ઓપરેટિંગ સિસ્ટમ, ઓર વી કેન સે કર્નલ ઇઝ મેઇન મોડ્યુલ ઓફ ઓપરેટિંગ સિસ્ટમ. હવે તમારે ઇન્સ્ટ્રક્શન્સ એક્ઝિક્યુટ કરવા માટે ક્યાં આવી? કર્નલ મોડની અંદર આવી. હવે કર્નલ શું કરશે? ટુ એક્ઝિક્યુટ ધીસ પ્રોગ્રામ, બરોબર, તમારા સી પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરવા માટે સૌથી પહેલાં લોડ પ્રોગ્રામ ઇન્ટુ રેમ. હવે તમને ખ્યાલ જ છે, મેં કીધેલું પણ છે કે કોઈ પણ પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરવો હોય તો સૌથી પહેલાં તેને ક્યાં આવવું પડે? રેમમાં આવવું પડે, રેન્ડમ એક્સેસ મેમરીની અંદર. તો એ લોડ કરવાનું કામ કોનું હોય? કર્નલનું હોય.
કર્નલ તમારો સી પ્રોગ્રામ લોડ કરાવશે. ક્યાં કરાવશે? રેમની અંદર, તમારી રેન્ડમ એક્સેસ મેમરીની અંદર. ત્યારબાદ સેકન્ડ સ્ટેપ એ શું કરશે? યોર પ્રોગ્રામ ઇઝ એક્ઝિક્યુટેડ બાય ધ પ્રોસેસર. તમારા લેપટોપ અથવા ડેસ્કટોપની અંદર જે કંઈ પણ પ્રોસેસર હશે એ તમારા સી પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરાવશે. પણ ક્યારે? કે જ્યારે તે રેમની અંદર આવશે ત્યારે. તો આ રીતે યુઝર મોડમાંથી કર્નલ મોડની અંદર તમે સ્વિચ કરી શકો છો. હવે એક વખત તમારું પ્રોગ્રામ એક્ઝિક્યુટ થઈ ગયું પ્રોસેસર દ્વારા, પછી તમારું જે આઉટપુટ હશે એ ક્યાં ડિસ્પ્લે થશે? મોનિટર ઉપર. અને મોનિટર ઉપર ડિસ્પ્લે થયા પછી તમે યુઝર મોડમાં હશો, બરાબર? તો ત્યાંથી તમે તમારા આઉટપુટને ઓન ધ હાર્ડવેર, કયા હાર્ડવેર? તો કે મોનિટર ઉપર જોઈ શકશો. તો આ રીતે તમે મોનિટર, કીબોર્ડ, માઉસ કે કોઈ પણ હાર્ડવેર હોય એની સાથે ઇન્ટરેક્શન્સ કરી શકશો બાય ધ યુઝિંગ ઓપરેટિંગ સિસ્ટમ. જો ઓપરેટિંગ સિસ્ટમ ન હોય તો તમે કોમ્પ્યુટરમાં રહેલા કોઈ પણ હાર્ડવેર સાથે ઇન્ટરફેસ કરી શકશો નહીં. એટલા માટે જ કોમ્પ્યુટર ઓપરેટિંગ સિસ્ટમની ડેફિનેશન્સમાં એવું કીધું છે કે ઓપરેટિંગ સિસ્ટમના મુખ્ય બે જ કામ હોય છે. એક, કોમ્પ્યુટર હાર્ડવેરને કંટ્રોલ કરવાનું, મેનેજ કરવાનું, અને બીજું કોમ્પ્યુટર હાર્ડવેર અને યુઝર વચ્ચે ઇન્ટરફેસ પ્રોવાઈડ કરવાનું. ઓકે, નેક્સ્ટ, કમ્પોનન્ટ્સ ઓફ કોમ્પ્યુટર સિસ્ટમ, અથવા તો પરીક્ષામાં એવી રીતે પણ પ્રશ્ન પૂછી શકે, લેયર સ્ટ્રક્ચર ઓફ કોમ્પ્યુટર સિસ્ટમ. તો બંનેનો આન્સર એક જ આવશે. તો જોઈએ આગળ. લેયર સ્ટ્રક્ચરની અંદર ટોટલ અહીંયા તમે જોઈ શકો છો 1, 2, 3, 4 અને 5 પ્રકારના લેયર હોય છે. આ જ ફિગર તમારે એક્ઝામમાં ડ્રો કરવાની રહેશે. સૌથી પહેલાં આવશે કોમ્પ્યુટર હાર્ડવેર, એના પછી નેક્સ્ટ લેયરમાં આવશે ઓપરેટિંગ સિસ્ટમ, થર્ડ લેયરમાં આવશે સિસ્ટમ સોફ્ટવેર, ફોર્થ લેયરમાં આવશે એપ્લિકેશન સોફ્ટવેર એન્ડ ફિફ્થ લેયરમાં આવશે યુઝર્સ. સૌથી લોએસ્ટ લેવલ તમને પરીક્ષામાં પૂછે તો કયું આવે? કમ્પ્યુટર હાર્ડવેર. અને ટોપ મોસ્ટ લેયર પૂછે તો કયું આવે? યુઝર્સ. ઓકે, તો દરેકે દરેક લેયર આપણે જોઈએ. સૌથી ફર્સ્ટ લેયર આવશે એ છે કમ્પ્યુટર હાર્ડવેર. ઇટ ઇઝ ધ બોટમ લેયર ઓફ ધ કમ્પ્યુટર સિસ્ટમ. કમ્પ્યુટર સિસ્ટમની અંદર સૌથી બોટમમાં રહેલું લેયર હોય તો એ કયું છે? કમ્પ્યુટર હાર્ડવેર. Computer hardware are the physical components of the computer system. Physical component કોને કહેવાય? કે જેને આપણે અડી શકીએ. તો computer hardware are the physical component કે જેને આપણે અડી શકીએ. That is called computer hardware. For example, keyboard, mouse, monitor, processor, RAM, ROM, hard disk, etc. So these are all called computer hardwares. Second layer is operating system. So an operating system is a system software that manage or control computer hardware and provide interface between user and computer hardware. તો ઓપરેટિંગ સિસ્ટમની ડેફિનેશન્સ તમારે ફરીવાર અહીં લખવાની કે ઓપરેટિંગ સિસ્ટમ એક સિસ્ટમ સોફ્ટવેર છે કે જે બે પ્રકારના કામ કરે છે. એક, કોમ્પ્યુટર હાર્ડવેરને કંટ્રોલ કરવાનું, અને બીજું યુઝર અને કોમ્પ્યુટર હાર્ડવેર વચ્ચે ઇન્ટરફેસ પ્રોવાઈડ કરવાનું. ફોર એક્ઝામ્પલ, માઇક્રોસોફ્ટ વિન્ડો OS, લિનક્સ, યુનિક્સ, એન્ડ્રોઇડ, Mac, iOS, Ubuntu. These are all the example of operating system. Third layer is system software. A software that support system is called system software. જે સોફ્ટવેર સિસ્ટમને સપોર્ટ કરે છે એને શું કહેવામાં આવે છે? સિસ્ટમ સોફ્ટવેર. ફોર એક્ઝામ્પલ, ઓપરેટિંગ સિસ્ટમ. Fourth layer is application software. A software that is used for specific purpose or function is called an application software. જે સોફ્ટવેર કોઈ સ્પેસિફિક પર્પઝ માટે બનાવવામાં આવેલું હોય અથવા સ્પેસિફિક ફંક્શન માટે બનાવવામાં આવેલું હોય એવા સોફ્ટવેરને શું કહેવામાં આવે છે? એપ્લિકેશન સોફ્ટવેર કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, માઇક્રોસોફ્ટ ઓફિસ. તો તમને ખબર છે કે માઇક્રોસોફ્ટ ઓફિસની અંદર તમે ટાઈપિંગ કરી શકો, વર્ડમાં ફોર્મેટિંગ કરી શકો, પાવર પોઈન્ટમાં પીપીટી બનાવી શકો, એક્સેલમાં કેલ્ક્યુલેશન્સ કરી શકો, બરાબર? એક્સેસની અંદર પણ કેલ્ક્યુલેશન્સ કરી શકો. એ સિવાય વેબ બ્રાઉઝર્સની અંદર તમે ઇન્ટરનેટ સર્ફિંગ કરી શકો. તો દરેકે દરેક એપ્લિકેશન સોફ્ટવેરનો એક સ્પેસિફિક ફંક્શન હોય, પર્પઝ હોય, બરાબર? એના માટે જ આપણે એ સોફ્ટવેર ડેવલપ કરેલો હોય. કોઈ ગેમ્સ હોય, એડોબ રીડર છે તો તમે પીડીએફને વાંચી શકો,
તો એ રીતે અલગ અલગ પર્પઝ માટે અલગ અલગ સોફ્ટવેર ડેવલપ કરવામાં આવે, જેને આપણે શું કહીશું? એપ્લિકેશન સોફ્ટવેર. અને લાસ્ટ લેયર આવે છે યુઝર. અ પર્સન વિચ યુઝિસ કોમ્પ્યુટર ફોર ડિફરન્ટ પર્પઝીસ ઇઝ કોલ્ડ યુઝર. જે વ્યક્તિ કોમ્પ્યુટર ઉપર બેસે, અલગ અલગ એના પર્પઝીસ હોય, કોઈ ઇન્ટરનેટ સર્ફિંગ માટે, કોઈ વર્ડ ફોર્મેટિંગ માટે, કોઈ વર્ડ ટાઈપિંગ માટે, કોઈ ઇન્ટરનેટ વેબ ડેવલપિંગ માટે, લોગો ડિઝાઇનિંગ માટે, તો અલગ અલગ પર્પઝીસ માટે અલગ અલગ વ્યક્તિઓ કોમ્પ્યુટર યુઝ કરતા હોઈએ છીએ, જેને આપણે યુઝર્સ તરીકે ઓળખીએ છીએ. ફોર એક્ઝામ્પલ, વેબ પ્રોગ્રામર હોય તો એનું કામ શું હોય? વેબસાઇટ ડેવલપ કરવાનું. વેબ ડિઝાઇનર હોય તો એનું કામ શું હોય? વેબસાઇટ ડિઝાઇન કરવાનું. લોગો ડિઝાઇનર હોય તો એ લોગો ડિઝાઇનિંગ કરતું હોય. તો એવી રીતે અલગ અલગ પ્રકારના યુઝર્સ અલગ અલગ પ્રકારના કાર્ય કરતા હોય છે બાય ધ યુઝિંગ ઓફ ઓપરેટિંગ સિસ્ટમ એન્ડ કમ્પ્યુટર્સ. So these are all 5 layers of computer systems that you have to write in your exams. બરાબર, કોમ્પ્યુટરમાં 5 માર્કનો પ્રશ્ન પૂછાય કે લેયર સ્ટ્રક્ચર ઓફ કોમ્પ્યુટર સિસ્ટમ સમજાવો, અથવા તો કમ્પોનન્ટ ઓફ કોમ્પ્યુટર સિસ્ટમ, તો તેમાં તમારે ફિગર ડ્રો કરીને આ 5 લેયર સમજાવવાના રહેશે. સો અહીં આપણે 1.2 complete કરીએ છીએ. If you like my YouTube channel and our video, then you can subscribe our YouTube channel is my online study platform. Thank you.